નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉલાણી ચિરાગ સર્વોપરીની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. હવે મિત્રો, ધોરણ 6 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી અને એની અંદર ચેપ્ટર નંબર 2 એટલે કે આહારના ઘટકો અને ભાગ નંબર છે મિત્રો આપણો 7. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે કે ભાગ 6ની અંદર ખનિજ ક્ષારો વિશે ચર્ચા કરી ચૂક્યા છીએ કે એ ખનિજ ક્ષારો ક્યાં ક્યાં પ્રકારના હોય છે, એ ખનિજ ક્ષારો ક્યાંથી આપણને મળી આવે છે અને એ ખનિજ ક્ષારોનું આપણા શરીરની અંદર શું મહત્વ હોય છે, તો આના વિશે આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, પાઠ્યપુસ્તકની અંદર પેજ નંબર 14 ઉપર આપણો ટોપિક નંબર 2.3 એટલે કે સમતોલ આહાર. હવે મિત્રો, આ ભાગની અંદર આપણે સમતોલ આહાર વિશે ચર્ચા કરીએ. સમતોલ આહાર એટલે શું, કોને કહેવાય સમતોલ આહાર? તો ચાલો જોઈએ આપણે કે સામાન્ય રીતે સમગ્ર દિવસ દરમિયાન આપણે જે પણ ખોરાક ખાઈએ છીએ તેને આહાર કહેવામાં આવે છે. હવે મિત્રો, આહાર એટલે શું? પહેલાં આપણે સમતોલ આહારની અંદર આહાર વિશે માહિતી મેળવી લઈએ કે જે મિત્રો આપણે રોજિંદા જીવન દરમિયાન એટલે કે દિવસ દરમિયાન આપણે જે ખોરાક ખાતા હોઈએ છીએ એ ખોરાકને આહાર કહેવામાં આવે છે. હવે આપણા શરીરની વૃદ્ધિ અને સારા સ્વાસ્થ્યને બનાવી રાખવા માટે આપણા આહારમાં એ બધા જ પોષક દ્રવ્યો આવશ્યક માત્રામાં હોવા જોઈએ. જો આપણા શરીરની સરખી રીતે વૃદ્ધિ અને સારું એવું સ્વાસ્થ્ય જાળવી રાખવા માટે આપણે જે આહાર લઈએ છીએ એ આહારની અંદર બધા જ પ્રકારના પોષક દ્રવ્યોનું રહેવું એટલે કે બધા જ પ્રકારના પોષક દ્રવ્યો એ આહારની અંદર હોવા ખૂબ જ જરૂરી છે. હવે જેની આપણા શરીરને ખૂબ જ આવશ્યકતા હોય છે, જે પોષક દ્રવ્યોની આપણા શરીરને ખૂબ જ આવશ્યકતા રહેલી છે, કોઈ પણ પોષક દ્રવ્ય જરૂરિયાતથી વધારે ન હોવું જોઈએ અને તેનાથી ઓછું પણ ન હોવું જોઈએ. તો આપણા આહારમાં પર્યાપ્ત માત્રામાં રેસાઓ તથા પાણી પણ હોવા જોઈએ. આપણે કીધું કે અગાઉ જોઈ ગયા કે પોષક દ્રવ્યો કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષાર વગેરે, બરોબર, અને ત્યાર સિવાયના પણ બીજા હતા કે પાચક રેસા અને પાણી. તો આ પોષક દ્રવ્યોની અંદર આ કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષાર સિવાય પાચક રેસા અને પાણી પણ હોવા ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, હવે આપણે જોઈએ કે સમતોલ આહાર એટલે શું. સમતોલ આહાર કોને કહેવાય? કે જે આહારમાં, સમજો મિત્રો, જે આહારમાં એટલે કે જે ખોરાકમાં બધા જ આહારના ઘટકો, શું મિત્રો, કે જે આહારમાં એટલે કે જે ખોરાકમાં બધા જ આહારના ઘટકો જેવા કે કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષાર, પાચક રેસા તથા પાણી, તો આ બધા જ ઘટકો આવેલા હોય તેવા આહારને કેવો કહેવામાં આવે છે મિત્રો? સમતોલ આહાર કહેવામાં આવે છે. ચાલો જોઈએ. જે આહારમાં બધા જ પોષક દ્રવ્યો આવેલા હોય તો એવા આહારને સમતોલ આહાર કહે છે. જે આહારની અંદર મિત્રો બધા જ પ્રકારના પોષક દ્રવ્યો આવેલા હોય તેવા આહારને સમતોલ આહાર કહેવામાં આવે છે. આ હતી મિત્રો એની વ્યાખ્યા. તમને પ્રશ્ન પણ પૂછવામાં આવે કે સમતોલ આહાર એટલે શું અથવા તો સમતોલ આહાર કોને કહેવાય, તો તમે કહી શકશો મિત્રો કે જે આહારમાં બધા જ પ્રકારના પોષક દ્રવ્યો આવેલા હોય
તો તેવા આહારને સમતોલ આહાર કહેવામાં આવે છે। હવે મિત્રો આપણે આગળ જોઈએ કે શું તમે વિચારો છો કે પ્રત્યેક વય જૂથના માણસોને એક જ પ્રકારના આહારની આવશ્યકતા હોય છે। બધી જ ઉંમરના વ્યક્તિઓને એટલે કે બધી જ ઉંમરના વ્યક્તિના જૂથને સમજાણો મિત્રો અલગ અલગ વ્યક્તિની ઉંમરના જૂથને શું એક જ પ્રકારના આહારની આવશ્યકતા હોય છે તો કે ના। તો ચાલો જોઈએ શું તમે એવું પણ વિચારો છો કે આપણો સમતોલ આહાર આપણા શારીરિક કાર્ય પર આધાર રાખે છે। આપણે જે સમતોલ આહાર લઈએ છીએ એ આહાર આપણા શારીરિક કાર્ય પર આધાર રાખે છે। તો એક અઠવાડિયા સુધી તમે જે પણ ખાવ છો તેનો એક ચાર્ટ તૈયાર કરો। એવો ચાર્ટ તૈયાર કરો કે તમે અઠવાડિયાની અંદર કયા કયા પદાર્થોનો તમે ખોરાક તરીકે ઉપયોગ કરો છો એના વિશે તમે ચાર્ટ તૈયાર કરો। હવે તપાસ કરો કે પ્રતિદિન તમે જે ખોરાક ખાઓ છો તેમાં બધા પોષક દ્રવ્યો હાજર છે કે નથી એ તમે ચકાસણી કરો। કઠોળ, મગફટી, સોયાબીન, અંકુરિત બીજ, આથોણવાળો ખોરાક, લોટનું મિશ્રણ, કેળા, પાલક, દાળિયા, ગોળ, શાકભાજી અને આવા પ્રકારના અન્ય ખોરાક કે ઘણા બધા પોષક દ્રવ્યો ઉપલબ્ધ કરાવે છે। તો આવા જે પ્રકારના મિત્રો ખાદ્ય પદાર્થો છે એ બધા જ પોષક દ્રવ્યો ધરાવતા હોય છે। એટલા માટે કોઈ પણ વ્યક્તિ ખર્ચાળ ખોરાક સિવાય પણ સમતોલ આહાર લઈ શકે છે। હવે જોયું આપણે ખર્ચાળ ખોરાક કે ખર્ચાળ ખોરાક સિવાય એટલે કે આપણે જે બજારમાંથી ખર્ચ કરીને જે ખોરાક લેતા હોઈએ છીએ તો આ ખર્ચાળ ખોરાક સિવાય પણ સમતોલ આહાર તમે આવા પદાર્થોમાંથી મેળવી શકો છો। તો યોગ્ય પ્રકારનો આહાર લેવો એ જ માત્ર જરૂરી નથી પરંતુ તેને યોગ્ય રીતે રાંધેલો હોવો પણ ખૂબ જ જરૂરી છે। ખાલી એટલું જ જરૂરી નથી કે આપણે યોગ્ય પ્રકારનો આહાર લઈએ પરંતુ એ આહાર સંપૂર્ણપણે એટલે કે યોગ્ય રીતે રાંધેલો હોવો પણ જોઈએ જેથી તેના પોષક તત્વો નષ્ટ ન થાય। શું તમે જાણો છો કે ખોરાક રાંધવાથી કેટલાક પોષક તત્વો નષ્ટ થઈ જાય છે? આપણે જે ખોરાક રાંધીએ છીએ એ ખોરાક રાંધવાથી કેટલાક પોષક તત્વો નષ્ટ થઈ જતા હોય છે। શાકભાજી તથા ફળોને જો છાલ ઉતારીને કે કાપીને ધોવામાં આવે તો શક્ય છે કે તેમાંથી કેટલાક વિટામિન નષ્ટ થઈ જતા હોય છે। તો શાકભાજી તથા ફળોની છાલમાં કેટલાક મહત્વના વિટામિન તથા ખનિજ ક્ષારો હાજરમાં હોય છે તેથી એને આપણે પાણીથી વારંવાર ધોવા ન જોઈએ અથવા તો તેની છાલ પણ ઉતારવી ન જોઈએ। ચોખા તથા દાળને વારંવાર ધોવાથી તેમાં રહેલ વિટામિન તથા કેટલાક ખનિજ ક્ષાર દૂર થઈ જતા હોય છે। તો આપણે જાણીએ છીએ કે રાંધવાથી ખોરાકનો સ્વાદ વધી જાય છે। શું થાય છે મિત્રો આપણે ખોરાકને રાંધીએ છીએ તેથી એ રાંધવાથી ખોરાકનો જે સ્વાદ છે એ વધી જતો હોય છે તેથી તેને પચવામાં પણ સરળ રહે છે। તો તેની સાથે સાથે રાંધવાથી કેટલાક પોષક તત્વોને નુકસાન પણ થતું હોય છે। જો ખોરાક રાંધવામાં વધારે પાણીનો ઉપયોગ લેવામાં આવે તો તથા ત્યારબાદ તે પાણીને ફેંકી દેવામાં આવે તો તે પાણીમાં કેટલાય મહત્વના પ્રોટીન અને ખનિજ ક્ષાર દૂર થઈ જતા હોય છે। તો ખોરાક રાંધવાથી સરળતાથી વિટામિન સી નષ્ટ થઈ જાય છે। શું એ યોગ્ય નથી કે આપણે આપણા આહારમાં કેટલાક ફળ તથા કાચા શાકભાજીનો ઉપયોગ કરીએ? તો બુઝોએ વિચાર્યું કે હંમેશા ચરબીયુક્ત આહાર ખાવો જ યોગ્ય છે। એક વાટકી કાર્બોદિતયુક્ત ખોરાકની તુલનામાં એક વાટકી ચરબીવાળો ખોરાક વધારે ઊર્જા આપે છે। જે મિત્રો આપણે અગાઉ જોઈ ચૂક્યા છીએ કે ચરબી જે છે એ કાર્બોદિતની સરખામણીમાં બમણી ઊર્જા આપે છે। તો હવે મિત્રો આથી તેણે તળેલી વસ્તુઓ જેવી કે સમોસા, પૂરી, મલાઈ, રબડી, પેંડા વગેરે
ભરપૂર ચરબીયુક્ત આહાર ખાધો, તેના સિવાય અન્ય ખોરાક ખાધો નહીં, તો શું તમે વિચારો છો કે તેણે ઠીક કર્યું હશે? તો કે ના, બિલકુલ જ નહીં. જો આવો આહાર એને ખાધો હશે તો એને શું મળશે મિત્રો? એક જ પોષક દ્રવ્ય મળશે. કયું મળશે? ચરબી. પરંતુ આપણા શરીર માટે તો બધા જ પ્રકારના પોષક દ્રવ્યોની જરૂર હોય છે. તો આટલું વધારે પડતું ચરબીયુક્ત ભોજન આપણા માટે હાનિકારક સાબિત થઈ શકે. એટલે કે આપણા શરીરને જો વધારે પ્રમાણમાં ચરબીયુક્ત આહાર મળતો હોય તો આપણા શરીરનું કેવું બને છે મિત્રો? જાડું બને છે. ચરબીના હિસાબે જાડું બને છે, જેને શું કહેવામાં આવે છે? મેદસ્વીતાનું કારણ બને છે, એટલે કે મેદસ્વીતા કહેવામાં આવે છે. તો આ હતી મિત્રો આપણે સમતોલ આહાર વિશેની ચર્ચા. અને હવે જોઈએ મિત્રો આપણે છેલ્લો ટોપિક છે આપણો કે ત્રુટિજન્ય રોગો. ત્રુટિજન્ય રોગો જે આપણો ટોપિક નંબર છે મિત્રો 2.4 અને આ પાઠનો છેલ્લો ટોપિક છે. તો ચાલો જોઈએ આપણે ત્રુટિજન્ય રોગો. હવે એક કે વધુ પોષણ દ્રવ્યની ઉણપથી આપણા શરીરમાં રોગ કે વિકૃતિ ઉત્પન્ન કરે છે. કોણ કરે છે મિત્રો? કે પોષક દ્રવ્યો. કે એક કે વધુ પોષણ દ્રવ્યની ઉણપથી આપણા શરીરમાં રોગ કે વિકૃતિ ઉત્પન્ન થતી હોય છે. સમજણ મિત્રો, આપણા શરીરને બધા જ પ્રકારના પોષક દ્રવ્યોની જરૂર હોય છે. જો શરીરની અંદર એક અથવા એકથી વધારે પોષક દ્રવ્યની ઉણપ હોય, એટલે કે પોષક દ્રવ્યની ખામી હોય, તો તેનાથી શેનું સર્જન થતું હોય છે? કે શરીરમાં રોગ અથવા તો વિકૃતિ આવી શકે છે. તો ચાલો લખીએ, એક તેથી વધુ પોષક દ્રવ્યની ઉણપથી શરીરમાં રોગ કે વિકૃતિ આવે છે. એક અથવા એકથી વધારે જો આપણા શરીરની અંદર પોષક દ્રવ્યની ઉણપ હોય તો તેનાથી આ રોગ અથવા તો આપણા શરીરની અંદર વિકૃતિ ઉત્પન્ન થતી હોય છે. તો હવે આગળ જોઈએ મિત્રો કે ત્રુટિજન્ય રોગો કોને કહેવાય. ચાલો એક વ્યાખ્યા દ્વારા આપણે એને સમજીએ કે એ રોગ કે જે પોષક દ્રવ્યોના લાંબા સમય સુધીના અભાવના કારણે થાય છે તેને ત્રુટિજન્ય રોગ કહે છે. ત્રુટિજન્ય રોગો કોને કહેવાય? કે એવા રોગો કે જે પોષક દ્રવ્યોના લાંબા સમયના અભાવથી જે આપણે શરીરની અંદર થતા હોય છે તેને ત્રુટિજન્ય રોગો કહેવામાં આવે છે. એ રોગ કે જે પોષક દ્રવ્યોના લાંબા સમયના અભાવથી થાય છે તેને ત્રુટિજન્ય રોગો કહે છે. એ રોગ કે જે પોષક દ્રવ્યોના લાંબા સમયના અભાવથી, એટલે કે આપણા શરીરની અંદર જો લાંબા સમય સુધી પોષક દ્રવ્યોનું અભાવ રહે, એટલે કે પોષક દ્રવ્યોની ખામી રહે, એટલે કે આપણા શરીરને લાંબા સમય સુધી એ પોષક દ્રવ્યો ન મળે, તો એનાથી આપણને જે રોગો થતા હોય એવા રોગોને ત્રુટિજન્ય રોગો કહેવામાં આવે છે. તો હવે જોયો મિત્રો આપણે કે વિવિધ પોષક દ્રવ્યોના અભાવથી થતા રોગો, એટલે કે જે પોષક દ્રવ્યો છે એ પોષક દ્રવ્યોના, એટલે કે કયા પોષક દ્રવ્યોના અભાવથી કયો રોગ થાય છે એના વિશે હવે આપણે ચર્ચા કરીશું.
વિવિધ પોષક દ્રવ્યોના અભાવથી થતા રોગો. વિવિધ પોષક દ્રવ્યોના અભાવથી થતા રોગો. તો સૌ પ્રથમ છે મિત્રો કે વ્યક્તિ તેના આહારમાં જો પ્રોટીન ન લે તો તેને શું થાય, એટલે કે પ્રોટીનનો અભાવ. જો આપણા શરીરની અંદર પ્રોટીન નામનું પોષક દ્રવ્યોનો અભાવ હોય તો આપણને શું થાય તેના વિશે ચર્ચા કરીએ. તો કે તેની વૃદ્ધિ કુંઠિત થાય છે, તેની વૃદ્ધિ કુંઠિત થાય છે. ત્યાર પછી શું થાય છે, તો કે ચહેરો ફૂલી જાય છે. લખીએ, ચહેરો ફૂલી જાય છે. ત્યાર પછી તો કે વાળનો રંગ ફિક્કો પડે છે. આપણા જે માથાના વાળ હોય એ વાળનો રંગ ફિક્કો પડે છે. ત્યાર પછી તો કે ત્વચાના રોગો થાય છે. શું મિત્રો? ત્વચાના રોગો થાય છે. તો આપણા શરીરની અંદર જો પ્રોટીનનો અભાવ હોય તો આપણને શું થાય, તો કે ચહેરો ફૂલી જાય, વાળનો રંગ ફિક્કો પડે છે, ત્વચાના રોગો થતા હોય છે. જો આવું થતું હોય આપણને તો આપણે કહી શકીએ કે આપણા શરીરની અંદર પ્રોટીનની ઉણપ છે. ત્યાર પછી જોઈએ મિત્રો પ્રોટીન તથા કાર્બોદિત જેવા પોષક દ્રવ્યોની ઉણપ. જો આપણા શરીરની અંદર કાર્બોદિતનો અભાવ હોય તો શું થાય, તો કે આપણી જે વૃદ્ધિ છે એ અટકી જાય છે. વૃદ્ધિ અટકી જાય છે. વ્યક્તિ એટલી બધી દુબળી થઈ જાય છે કે તે ચાલવા માટે અસમર્થ થઈ જાય છે. વ્યક્તિ એટલી દુબળી થઈ જાય છે કે તે ચાલવા માટે અસમર્થ હોય છે. જો આપણા શરીરની અંદર કાર્બોદિતનો અભાવ હોય તો આપણને શું થાય, તો કે આપણી વૃદ્ધિ અટકી જાય અને વ્યક્તિ એટલી દુબળી થઈ જાય, એટલે કે એટલી પાતળી થઈ જાય છે કે તે ચાલી શકતી નથી, એટલે કે ચાલવા માટે એ સમર્થ હોતી નથી. ત્યાર પછી છે કે વિટામિન અને ખનિજ ક્ષારનો જો આપણા શરીરનો અભાવ હોય તો એનાથી શું થાય. શું મિત્રો? વિટામિન અને ખનિજ ક્ષાર. વિટામિન અને ખનિજ ક્ષાર. જો આપણા શરીરની અંદર વિટામિન અને ખનિજ ક્ષારની ઉણપ હોય, એટલે કે વિટામિન અને ખનિજ ક્ષારનો અભાવ હોય તો રોગો અથવા વિકૃતિઓ થઈ શકે છે. શું થાય મિત્રો? રોગો અથવા વિકૃતિ થઈ શકે છે. તો અત્યારે જોયું મિત્રો આપણે કે કયા પોષક દ્રવ્યના અભાવથી આપણા શરીરની અંદર શું ખામીઓ થઈ શકે છે. તો આ ત્રુટિજન્ય રોગોને સમતોલ આહાર લેવાથી અટકી શકાય છે. આ બધા કેવા છે મિત્રો? ત્રુટિજન્ય રોગો. તો આ બધા ત્રુટિજન્ય રોગોને અટકાવવા માટે આપણે શું કરવું, તો કે અટકાવવા માટે સમતોલ આહાર લેવો જોઈએ. આ ત્રુટિજન્ય રોગોને અટકાવવા માટે
સમતોલ આહાર લેવો જોઈએ. તો આ મિત્રો હતી માહિતી આપણે ત્રુટિજન્ય રોગો વિશે. હવે મિત્રો તમારે પેજ નંબર 16 ઉપર તમને કોષ્ટક નંબર 2.3 આપેલું છે, જે શું દર્શાવે છે કે વિટામિન અને ખનિજ ક્ષારોના અભાવના કારણે થતા કેટલાક રોગો અને એ રોગના કેવા ચિહ્નો છે, એટલે કે એ રોગ થયો છે એ આપણે કઈ શેના ઉપરથી કહી શકીએ, આપણા શરીરની અંદર શું થાય તો આપણે કહી શકીએ કે આપણને કયો રોગ થયો છે, તો એના વિશે માહિતી મેળવીએ. તો જો મિત્રો કોષ્ટક નંબર 2.3, તો વિટામિન અને ખનિજનું નામ આપેલું છે, બીજા ખાનામાં ત્રુટિજન્ય રોગ અથવા તો વિકૃતિ અને ત્રીજા ખાનામાં એના ચિહ્નો. હવે મિત્રો સૌ પ્રથમ જોઈએ આપણે કે વિટામિન એ. વિટામિન એની જો ઉણપ હોય તો આપણને રતાંધળાપણું અથવા તો દ્રષ્ટિહીનતા જેવો રોગ થઈ શકે છે. નબળી દ્રષ્ટિ, રાત્રે ઓછું દેખાવું, ક્યારેક સંપૂર્ણપણે ન દેખાવું એ એના લક્ષણો છે. ત્યાર પછી બીજું છે કે વિટામિન B1. હવે જો વિટામિન B1ની ઉણપ હોય આપણા શરીરમાં, એટલે કે B1નો જો અભાવ હોય તો આપણને બેરી નામનો રોગ થઈ શકે છે. તો એનું લક્ષણ શું મિત્રો? તો કે નબળા સ્નાયુઓ તથા કામ કરવા માટે ઓછી શક્તિ. ત્યાર પછી છે વિટામિન સી. તો વિટામિન સીની ઉણપથી આપણને સ્કર્વી નામનો રોગ થતો હોય છે, જેનું લક્ષણ છે કે પેઢામાંથી લોહી નીકળવું, રૂજ આવવા માટે વધુ સમય લાગે છે. તો આ એનું લક્ષણ છે. ત્યાર પછી છે વિટામિન ડી. તો કે વિટામિન ડીની ઉણપથી રિકેટ્સ એટલે કે સુક્તાન નામનો રોગ થાય છે. એનું લક્ષણ છે કે હાડકાઓનું નાજુક બનીને વળી જવું. ત્યાર પછી છે મિત્રો કે કેલ્શિયમ. તો કેલ્શિયમની ઉણપથી હાડકા અને દાંતનો કોહવાટ થતો હોય છે અને તેનું લક્ષણ છે કે નબળા હાડકા અને દાંતમાં સડો થવો. ત્યાર પછી છે મિત્રો કે આયોડિન. તો આયોડિનની ઉણપથી આપણા શરીરની અંદર ગોઈટર નામનો રોગ થતો હોય છે, જેનું લક્ષણ છે કે ગરદનમાં આવેલી ગ્રંથિ ફૂલી જવી અથવા તો બાળકોમાં માનસિક મંદતા આવી, એટલે કે એને મેન્ટલી પ્રોબ્લેમ પણ થઈ શકે છે. અને છેલ્લે છે મિત્રો કે આયર્ન. આયર્નની ઉણપથી આપણા શરીરની અંદર કયો રોગ થાય? તો કે એનિમિયા. અને એનિમિયાનું બીજું નામ છે મિત્રો તો કે પાંડુરોગ. તો એનું લક્ષણ છે કે નબળાઈ. તો આ માહિતી હતી મિત્રો કે આપણા શરીરની અંદર વિટામિન અને ખનિજ ક્ષારોની ઉણપથી થતા રોગો વિશે, કે કયા વિટામિન કે કયા ખનિજ ક્ષારની ઉણપથી આપણા શરીરની અંદર કેવો રોગ થતો હોય છે. તો મિત્રો આ ભાગ 7ની અંદર આપણે સમતોલ આહાર કે જે આપણે વ્યાખ્યા દ્વારા જોઈ ચૂક્યા છીએ, ત્યાર પછી ત્રુટિજન્ય રોગો કોને કહેવાય જે પણ આપણે વ્યાખ્યા દ્વારા જોઈ ચૂક્યા છીએ, ત્યાર પછી કયા કયા પોષક દ્રવ્યોના અભાવથી કયા કયા પ્રકારના રોગો થઈ શકે છે તે પણ આપણે મિત્રો આ ટોપિકની અંદર આપણે ચર્ચા કરી, અને છેલ્લે અત્યારે આપણે વિટામિન અને ખનિજ ક્ષારોના ઉણપથી થતા રોગો વિશે કે જે કોષ્ટક તમને 2.3 આપેલું છે એના વિશે પણ આપણે માહિતી મેળવી. તો આ સમતોલ આહાર કોને કહેવાય એની વ્યાખ્યા, ત્રુટિજન્ય રોગો કોને કહેવાય એની વ્યાખ્યા, અને વિવિધ પોષક દ્રવ્યોના અભાવથી થતા રોગો કે કયા પોષક દ્રવ્યોના અભાવથી કયા પ્રકારનો રોગ થાય છે તે આપણે અહીંયા લખેલું છે. તો આ બંનેની વ્યાખ્યા અને આ તમારે હોમવર્કની અંદર ફરજિયાત લખવાનું છે, અને કોષ્ટક નંબર 2.3 પણ તમારે હોમવર્કની અંદર ફરજિયાત લખવાનું છે. તો મિત્રો અહીંયા આપણું આ ચેપ્ટર આહારના ઘટકો પૂર્ણ થાય છે. તો હવે મિત્રો આપણે આગળ અન્ય પાઠ વિશે ચર્ચા કરીશું. નમસ્કાર.